ભાગમાં એને ડિવાઈડ કરીએ તો દરેકનું થોડું શું અલગથી તમને એનું આઉટકમ દેખાશે. તો નંબર 1, અગર જો ગ્લોબલ ગ્રોથ સ્લો ડાઉન થઈ રહ્યો છે તો ઇન્ડિયામાં બિયોન્ડ ધ પોઈન્ટ ઇમ્પેક્ટ નથી એની. સો ઇફ યુ લુક એટ સે ઇન્ડિયન જીડીપી, ઇટ ઇઝ કન્ઝમ્પશન, ઇન્વેસ્ટમેન્ટ્સ, ગવર્મેન્ટ સ્પેન્ડિંગ એન્ડ નેટ એક્સપોર્ટ્સ, રાઈટ? તો આ બાકીના જે પહેલા 3 જે છે, કન્ઝમ્પશન, ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ગવર્મેન્ટ સ્પેન્ડિંગ, દે આર નોટ રિયલી ઇન્ટરેસ્ટ રેટ સોર્ટ ઓફ ડિટરમિન્ડ. નેટ એક્સપોર્ટ્સ જે છે એ ગ્લોબલ ગ્રોથ સ્લો ડાઉન થવાથી થોડું ઓછું થશે. તો એ તમારું યુ વિલ ફાઇન્ડ કે તમે 50 થી 60 બેઝિસ પોઈન્ટ તમારું ગ્રોથ સ્લો ડાઉન થઈ શકે. અર્લિયર એનાલિસ્ટ વર લુકિંગ એટ 7%, તો તમે હવે કદાચ 6.5, 5.5 થી 6 ની વચ્ચે ઇન્ડિયા વિલ સ્ટીલ બી ગ્રોઈંગ. ધેટ્સ નંબર 1. નંબર 2, જે બેન્કિંગમાં જેટલા ઇશ્યુઝ થયા, આઈ થિંક ઇન્ડિયન બેન્કિંગમાં એનો મોટા ભાગે, ઇફ આઈ હેવ માય જજમેન્ટ, નિયરલી ઝીરો ઇમ્પેક્ટ છે. રાઈટ? થાય છે શું કે જ્યારે તમારી ફેડરલ રિઝર્વ કે ગ્લોબલી સેન્ટ્રલ બેંક્સ ઇન્ટરેસ્ટ રેટ વધારે છે ત્યારે એના 3 ઇમ્પેક્ટ છે. 1, ગ્લોબલ ગ્રોથ ઓબ્વિયસલી સ્લો ડાઉન થાય. 2, જે કરન્સી સ્ટેબલ ગણાય છે તે એપ્રિશિએટ થાય. Because all investment rush towards those stable currencies. એટલે આ કેસમાં યુએસ ડોલર સોર્ટ ઓફ એપ્રિશિએટ થાય અને જેટલા બી ફોરેન ઇન્વેસ્ટર્સ છે એ લોકોને લાગે કે અમારે વોટ એવર ઇઝ ક્લાસિફાઈડ એઝ રિસ્કી એસેટ્સ, they want to get out of that, which includes emerging markets, which includes India as well. તો એમાં તમારે એફઆઈ સેલિંગ જોવામાં મળે. અને ત્રીજું, જ્યારે તમે રેટ 0 થી 5% ઇન અ હરી તમે એકદમ વધારી દો ત્યારે તમારે there are accidents waiting to happen, right? તમારે 2008માં તમે જોયું કે ક્રેડિટ રિલેટેડ બબલ થયું. આ વખતે તમે જુઓ છો કે ટ્રેઝરી રિલેટેડ ઇશ્યુઝ છે. તો આ એક એક્સિડન્ટ જે બી તમારો એસવીબી સિગ્નેચર બેંકમાં થઈ ગયું, એના લીધે જે ગ્લોબલ રિસ્ક એપિટાઇટ છે એ રિડ્યુસ થઈ ગઈ છે. પણ તમે પેરેલલ ડ્રો કરો ઇન્ડિયન બેન્કિંગ સિસ્ટમમાં તો મને નથી લાગતું કે ઇન્ડિયન બેંક્સને આ ઇવન રિમોટલી ક્લોઝ ટુ સચ એ સિચ્યુએશન, રાઈટ? ઓબ્વિયસલી ક્રેડિટ સિચ્યુએશન ઇન ઇન્ડિયા ઇઝ વેરી ગુડ, પણ તમે ખાલી આ ટ્રેઝરી મેનેજમેન્ટ જુઓ તો આપણે અહીંયા જે એસએલઆરમાં તમારે બોન્ડ્સ ખરીદવાના હોય, ગવર્મેન્ટ સિક્યોરિટી બોન્ડ્સ, એનું એચટીએમ ઇન્ડિયાના કેસમાં ટોટલી ડ્યુરેશન મેચ્ડ છે, રાઈટ? તમે હરેક બેંકની જે એસેટ લાયબિલિટી કમિટી છે અને આરબીઆઈ, એ લોકો આને રેગ્યુલર મોનિટરિંગ કરે છે. હરેક બેંક્સ ઇન્ડિયામાં એન્યુઅલી આ ચીજ અપડેટ કરે છે. અને બીકોઝ તમારી એસેટ લાયબિલિટી જો ટોટલી મેચ્ડ છે તો ઇટ ઇઝ લાઈક લુકિંગ એટ ધ હાઉસ વી આર લિવિંગ ઇન. તમારું પોતાનું ઘર હોય, એનો કોઈ દિવસ તમે રોજ પ્રાઇસ જોઈને સુખી કે દુખી નથી થતા, રાઈટ? યુ કાન્ટ રિયલી સે કે મારા આટલા નેટવર્થ વધી ગઈ કે ઘટી ગઈ. તો સિમિલરલી ઇન્ડિયન બેન્કિંગ સિચ્યુએશન, કારણ કે જે હેલ્ડ ટુ મેચ્યોરિટી બુક છે એ ટોટલી બેલેન્સ છે, તો મને નથી લાગતું કે ઇન્ડિયન બેન્કિંગમાં એટલો પ્રોબ્લેમ થવાનો છે. તો વિથ ઓલ ઓફ ધીસ, અને એક લાસ્ટ પોઈન્ટ મારે કહેવાનો રહી ગયો કે આ બધા કેસમાં તમે જુઓ કે અગર જો રિસ્ક becomes a difficult word to manage, તો commodity prices start correcting, અને commodity prices includes crude etc. નાઉ ક્રૂડ ઓઇલની પ્રાઇસ ઓછી થાય તો ઇન્ડિયાનું રેવન્યુ એક્સપેન્ડિચર ઓછું થાય, અને અગર ભલે તમારે એફઆઈઝ નું થોડું સેલિંગ આવે તો એ કેપિટલ ઇન્ફ્લો ઓછું થઈ રહ્યું છે. તો ભલે બેલેન્સ ઓફ પેમેન્ટ તમારું મોર ઓર લેસ બેલેન્સ્ડ હોય, પણ એના છતાં તમારી બેલેન્સ ઓફ પેમેન્ટની ક્વોલિટી ઇમ્પ્રુવ્સ ડ્રામેટિકલી. તો ગ્રોથ એટલું સ્લો ડાઉન નથી, બેન્કિંગ સિચ્યુએશનમાં પ્રોબ્લેમ નથી, તમારે એકચ્યુઅલી ક્રૂડ ઓઇલ ઓછું થવાથી કરંટ અકાઉન્ટ ડેફિસિટ ઓછી થાય છે, રેવન્યુ એક્સપેન્ડિચર ઓછું થાય છે. તો મને લાગે છે કે આજે આપણે ઓલમોસ્ટ 14-15 મહિના સિન્સ ઓક્ટોબર 2021 ઇન્ડિયન માર્કેટ જે ફ્લેટલાઇન સોર્ટ ઓફ થઈ ગયું છે. અને હેડલાઇન તો ફ્લેટલાઇન છે, પણ તમે અંડર ધ સરફેસ જોશો તો ઘણી બધી કંપનીઝ એવી છે જે 30%, 40% ફ્રોમ ટોપ કરેક્ટ થઈ છે. યસ, યુ આર શોઈંગ ધ લિસ્ટ રાઇટ નાઉ. તો એ બધે ઘણા બધા શહેરોમાં બહુ ઇન્ટરેસ્ટિંગ સોર્ટ ઓફ પર્સપેક્ટિવ બેસી રહ્યો છે, અને મને લાગે છે કે નેક્સ્ટ 1-2 મહિના ટ્રબલસમ રહેશે, પણ ધીસ ઇઝ ધ ટાઈમ ટુ સ્ટાર્ટ એક્ટિવલી બિકમિંગ અ લોટ મોર પોઝિટિવ. અમે એઝ અ ફંડ ડિફેન્સિવ હતા ઓગસ્ટ 2021 થી, પણ હવે ઘણા બધા શેર એવા અમને પણ લાગી રહ્યા છે જે બહુ એટ્રેક્ટિવ વેલ્યુએશન્સ પર અવેલેબલ છે. તો FY24માં મને લાગે છે કે ઇન્વેસ્ટર્સ એકદમ કન્સ્ટ્રક્ટિવ થઈને સ્ટોક્સ ચૂઝ કરવા જોઈએ જ્યાં they might make reasonable returns.
જી, ડેફિનેટલી. તો બહુ સરસ અહીંયાથી એક ફંડામેન્ટલ વ્યૂ આપણે માર્કેટ પર સમજ્યો. સ્ટોક્સ પર આપણે આવીશું જીગર. એ પહેલાં રોહન મહેતા હવે આપણી સાથે જોડાઈ ગયા છે. તો રોહન, સ્વાગત છે આપનું પણ આ ખાસ રજૂઆતમાં. સૌથી પહેલાં માર્કેટ પર એક વ્યૂ સાથે આપની શરૂઆત કરીએ. જે રીતે કે FY23માં બેન્કિંગ સંકટ રિસેન્ટલી જે રીતે આપણે જોયા છે ક્રાઇસિસ ગ્લોબલ માર્કેટ્સ તરફથી US યુરોઝોનને લઈને જે સંકટ છે, વ્યાજ દરમાં વધારાને લઈને ક્યાંક ને ક્યાંક એક સમસ્યા દેખાઈ રહી હતી. સાથે ઘણા ઉતાર ચઢાવ માર્કેટમાં ઓવરઓલ આપણે જોયા છે. કઈ રીતે તમે FY23ને જોઈ રહ્યા છો અને આવનારા સમયમાં FY24 માટે થઈને આપનું આઉટલુક શું બનતું દેખાઈ રહ્યું છે માર્કેટ પર? ગુડ મોર્નિંગ. માર્કેટ જે રીતના મારા કો એનાલિસ્ટે જે વાત કરી that I fairly agree on. માર્કેટમાં ઓવરઓલ બ્રોડર માર્કેટ હજી પણ એક ફ્લેટ લેવલ પર છે. ધીસ આર 19th મંથ જ્યારે માર્કેટ એક જ લેવલ પર રહ્યું છે અને લોકો જનરલી એવું માનતા હોય છે કે બેર માર્કેટ ખરાબ હોય છે, પણ એકચ્યુઅલી બેર માર્કેટ ખરાબ નથી હોતું. એકચ્યુઅલી ઇટ ઇઝ ધ પિગ માર્કેટ, જે આવું માર્કેટનો ટાઈમ છે જ્યાં માર્કેટ ઇઝ નોટ ડુઈંગ એનીથિંગ. અને બ્રોડર લેવલ પર માર્કેટ ત્યાં ને ત્યાં છે, પણ ઇફ યુ સી ઓન ધ માઇક્રો લેવલ, portfolios are down by 10 to 15% an average on, and stocks are 30 to 40% down on an average. Every 152-week high stock, they are nearly about 15 to 20 stocks જે 52-week low પર છે અને કદાચ ઓલ ટાઈમ લો પર પણ આવી શકે છે. આ સેગમેન્ટમાં બે ત્રણ બહુ ઇન્ટરેસ્ટિંગ ચીજ થઈ રહી છે. પહેલા તો ઇન્ડિયા પર બુલિશનેસ ઇઝ સમથિંગ વિચ વી હેવ બિલીવડ ઓન, અને આવા ઝોન આવે છે. તમે આવા ઝોન જુઓ 96 91 થી 96ના ટાઈમ પર કોન્સોલિડેશન હતું. પછી 2017 લગીન કોન્સોલિડેશન હતું. કોવિડ પહેલા there was 30 months જ્યાં કોન્સોલિડેશન હતું, અને હવે there's 18 months, મે બી હજી એક બે ક્વાર્ટર વધારે ચાલી શકે છે, નથી ચાલી શકતું. લેટ અસ નોટ ડિબેટ ઓન ઇટ. But my point is that it is the time to put money into. See, we all come into the market જ્યારે મોસ્ટ ઓફ લોકો આવે છે, જ્યારે market is at a good peak of time, જ્યારે મોસ્ટ ઓફ લોકો જાય છે જ્યારે market is on a boring zone. But this is the best time to put money into the markets. મે બી અત્યારના બધું જ એલોકેટ ના કરીએ. આજે અમે પણ ફંડ હાઉસમાં નિયરલી 25-30% કેશ પર છે. વી આર વેઇટિંગ ફોર ધ ઓપોર્ચ્યુનિટી ટુ કમ. પણ આજે તમે જુઓ કે કેટલા બધા મ્યુચ્યુઅલ ફંડ રિડમ્શન્સ આવી રહ્યા છે, અને માર્ચ પછી if market doesn't get better, we will see the highest redemptions which will come in the markets. જે લોકોએ જે 5-5, 10-10 વર્ષની સ્ટોરીઓ કરી છે, એ લોકો આજે માર્કેટમાંથી નીકળવા માટે રેડી છે, because nothing is happening. They are not seeing a longer term picture, and that is where the wealth is not created. We believe 1 to 2 quarter here that we have got the biggest opportunity in the markets. ડિકેટમાં 3 થી 4 વર્ષ જ એવા હોય જે હાઈએસ્ટ પૈસા બની શકતા હોય, અને આ ડિકેડનો સ્ટાર્ટ થઈ ગયો છે. આ વર્ષ આફ્ટર FY2023 હાફ થી નવી તેજી બહુ મોટી આવશે. પણ જોવા જેવું વાત એ છે કે દર બિગેસ્ટ તેજીમાં સ્ટોક્સ અને સેક્ટર્સ અલગ હોય છે. આ વખતે જે સ્ટોક્સ અને સેક્ટર્સ છે એ લાસ્ટ જે ડિકેડમાં વધ્યા છે એ હોવા extraordinary impossible છે. So on that note, we are very positive that new opportunities will come. Stay invested. આ જે પીરિયડ જે છે બોરિંગ પીરિયડ, એ થોડો કાઢી નાખો. માર્કેટ પર ઓછું ફોકસ કરો. પોર્ટફોલિયો એકાદ ક્વાર્ટર પછી જુઓ, and then you will see a good growth into markets. જી, ડેફિનેટલી. તો બંને આપણા એક્સપર્ટ્સ તરફથી ખાસ કરીને એક વ્યૂ આપણે બજાર પર લીધો છે કે આવનારા FY24માં કઈ રીતે આઉટલુક રહી શકે છે માર્કેટનું. પસંદગી સાથે શરૂઆત કરીએ. જીગર, સૌથી પહેલાં આપની પાસેથી એક ફંડામેન્ટલ પસંદગી, પોર્ટફોલિયોમાં કયા સ્ટોક પર તમે એવું માની રહ્યા છો કે એ રાખવાથી ઘણો ફાયદો થશે, સારા રિટર્ન્સ મળશે? પહેલી પસંદગી આપની. રાઈટ. જસ્ટ અ ડિસ્ક્લોઝર બિફોર ધેટ કે આ જેટલા બી અમે ફંડ આપણા સ્ટોક્સની વાત કરીશું તો એ અમારા ફંડમાં છે. તો આઈ થિંક ઓલ યોર વ્યુઅર્સ શુડ નો કે વી આર રીઝનેબલી ઇન્ટરેસ્ટેડ ઇન ધીઝ નેમ્સ. રાઈટ. તો 2 કે 3 સ્ટોક આપણે વાત કરી શકીએ. આઈ ડોન્ટ નો વી શુડ ટેક ઓલ 3 ટુગેધર ઓર વન બાય વન. આઈ લીવ અપ ટુ યુ. પણ ધ ફર્સ્ટ સ્ટોક વી લાઈક ઇઝ અ કંપની કોલ્ડ આરકેએમ કેમિકલ્સ. 8,000 8,500 કરોડની માર્કેટ કેપ છે. They are into bromine, and industrial salts, etc. કેપેસિટી એની જે બ્રોમિનની કેપેસિટી છે એ લગભગ 24,000 ટન હતી, તે હવે વધીને 44,000 ટન થઈ રહી છે. અને બ્રોમિન એક એવું છે કે જે તમારે ગ્લોબલી સપ્લાય ઇઝ ઓન ધ ડાઉન સાઇડ. તો રેડ સીમાં તમને બ્રોમિન મળતું હતું, ચાઇનાના તરફથી મળતું હતું, પણ ઇન્ક્રીઝિંગલી દે આર ફોકસિંગ લેસ એન્ડ લેસ ઓન ધેટ. અને આ એક એવી કંપની છે જેના બધા મળીને કંઈક 50 ક્લાયન્ટ છે, સ્પ્લિટ ઇક્વલી બિટવીન ઇન્ડિયા એન્ડ આઉટસાઇડ ઓફ ઇન્ડિયા. તો જે બ્રોમિનની પ્રાઇસીસ છે એ મોરલેસ ફ્લેટ છે.
તો મને લાગે છે કે અહીંયા બીકોઝ ઓફ રાઇઝિંગ પ્રોડક્શન, તમારો એન્ડ ફ્લેટ પ્રાઇસીસ, we will be able to see profits almost double in a couple of years, maybe triple in 3 years. અને સ્ટોક ઇઝ અવેલેબલ એટ બિલો 10 times price to earnings. તો અમને લાગે છે કે આ રીઝનેબલી ગુડ બેટ છે. લિસ્ટિંગ થયા પછી સ્ટોક હેઝ ડન રીઝનેબલી વેલ. આઈ થિંક ઇટ્સ અપ 50% પણ મને લાગે છે કે લોંગ ટર્મમાં અહીંયાથી ખાસી અપસાઇડ મળી શકે છે. જી ડેફિનેટલી. તો એક પહેલી પસંદગી જીગર તરફથી આર્કિયન કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ પર આવતી આપણને દેખાઈ રહી છે, તો ખાસ એના પર એક ફોકસ રાખવું જોઈએ. રોહન, આપની પાસેથી હવે જાણીએ પહેલી પસંદગી કઈ રીતે તમે પોર્ટફોલિયોમાં સમાવેશ કરવા માટે કયા સ્ટોક પર એક આપો છો અહીંયાથી રેકમેન્ડેશન? સો મારી બહુ ઇન્ટરેસ્ટિંગ કંપની છે. અગેન અમારું ડિસ્ક્લોઝર, અમારું ફંડ અમારા પર્સનલ ઇન્વેસ્ટમેન્ટમાં કંપની ઇન્વેસ્ટેડ છે. સો ઓન ટુ ધ વેરી ક્લિયર પોઈન્ટ કે અમારો વાઇટલ ઇન્ટરેસ્ટ આ કંપનીમાં છે અને અમે આજે ઇન્વેસ્ટ નથી કર્યું, અમે ઘણા વખત પહેલા કર્યું છે. તો વી ડોન્ટ હેવ એની ઇનસાઇડર ટ્રેડિંગ ઇશ્યુઝ ઇન ટુ ધેટ. કંપની છે દેટ ઇઝ જિંદાલ સ્ટેનલેસ લિમિટેડ. કંપની નિયર અબાઉટ 50-55% માર્કેટ શેર છે સ્ટેનલેસ સ્ટીલમાં. અને જે રીતના સ્ટેનલેસ સ્ટીલનો ગ્રોથ અને કન્ઝમ્પશન થઈ રહ્યું છે, દેટ ઇઝ ઓલ ટાઈમ હાઈ. અને હજી તો સ્ટાર્ટ થયું છે ઇન્ડિયન કન્ઝમ્પશન સ્ટોરીમાં. આ કંપની ડેટની લીધે, રિસ્ટ્રક્ચરની લીધે જિંદાલ સ્ટેનલેસ અને હિસારમાં એક ડીમર્જ થયું હતું. પછી ફરી વખત હવે મર્જિંગ નિયરલી અબાઉટ 2 to 3 monthsમાં છે. રિસન્ટલી કંપનીએ ડિક્લેર કર્યું છે 48-49% એમને એક ઇન્ડોનેશિયન કંપની જે નિકલ બેઝ બનાવે છે, જેમાં સ્ટેનલેસ સ્ટીલમાં નિકલની જરૂર છે, ત્યાં એમને કંપની બાય કરી છે. અને એની લીધે એમનો રો મટીરિયલ કોસ્ટિંગમાં બહુ મોટો ફરક આવી જશે. આ કંપની એક્સ્ટ્રા ઓર્ડિનરી વેલ્યુ બાય છે, નિયરલી અબાઉટ 14-15 યર્સના લેવલના પ્રાઇસિંગ પર કોન્સોલિડેટ થઈ છે અને સાથે પ્રોફિટેબિલિટી એઝ કન્સિસ્ટન્ટ બહુ સારી કરી રહી છે. We are expecting this company to cross over nearly about 500 rupees level in 1 to 2 years. And this is our personal buy also. And it is the leader in stainless steel. In India, nearly about 15,000 crore na market cap per stainless steel company 55% market share is a clear value buy. ઓકે, તો એક જિંદાલ સ્ટેનલેસ લિમિટેડ પર પસંદગી રોહન તરફથી 1 અને 500 સુધીના લેવલ્સ આ કાઉન્ટર બતાવી શકે છે. બે પસંદગી આપણે જાણી, જીગર તરફથી આર્કિયન કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, રોહન તરફથી જિંદાલ સ્ટેનલેસ લિમિટેડ. તો આગળ પણ અન્ય પસંદગી પણ જાણવાનો સમય થયો છે, પરંતુ હાલ એ પહેલાં લેવો પડશે આ ખાસ રજૂઆતમાં એક બ્રેક. આઉટલુક FY24 ટોપિક્સ આ ખાસ રજૂઆતમાં આપનું એકવાર ફરી સ્વાગત છે. રોહન મહેતા, જીગર મિસ્ત્રી આપણી સાથે જોડાયેલા છે. અને બ્રેક પહેલાં બંને એક્સપર્ટ તરફથી એક પસંદગી જાણી હતી, આર્કિયન કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ જીગર તરફથી અને રોહન તરફથી જિંદાલ સ્ટેનલેસ લિમિટેડ. બીજી પસંદગી જાણવાનો સમય હવે આવ્યો છે. જીગર, કયા સ્ટોક પર તમે અહીંયાથી એક સલાહ આપો છો નેક્સ્ટ પોર્ટફોલિયો માટે? તો એક કંપની છે IDFC લિમિટેડ, નોટ બેંક, IDFC લિમિટેડ, એમાં અમારો ખાસો ઇન્ટરેસ્ટ છે. The way we think about this is કે એક IDFC જે ફર્સ્ટ બેંક છે that used to be a infrastructure lender. તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેન્ડિંગ હતી, they then transitioned into a bank. અને પછી જે તમારી કેપિટલ ફર્સ્ટ NBFC હતી એ મર્જ થઈ ગઈ છે. તો પાર્ટ ઓફ ધ બુક ઇઝ NBFC માઇક્રો ફાઇનાન્સ બુક, પાર્ટ ઓફ ધ બુક ઇઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેન્ડિંગ. પણ આ કંપની જે IDFC ફર્સ્ટ બેંક છે એને ખાસો ટાઈમ લાગી ગયો ટ્રાન્ઝિશન થતા ટુ અ રિસ્પોન્સિબલ લેન્ડર, રાઈટ? તો હવે જે તમે અત્યારે જુઓ છો તો તમે sort of legacy borrowings is less than 5%. CASA is now getting above 50%. તો લોકોનું કોસ્ટ ઓફ બોરોઈંગ બી ઓછું થઈ રહ્યું છે.
રિટેલ ડિપોઝિટમાં ગ્રોથ રિઝનેબલી સ્ટ્રોંગ છે, ક્રેડિટ ગ્રોથ કન્ટિન્યુઝ ટુ બી રિઝનેબલી બેનાઇન. તો તમે બેન્કિંગ ફૂલ સેક્ટરમાં તમે સાયકલ્સ જોશો તો 4 સાયકલ તમે નોર્મલી સ્ટડી કરતા હો છો. ફર્સ્ટ ઇઝ ધ ક્રેડિટ ગ્રોથ સાયકલ. તો ઇન્ડિયામાં ક્રેડિટ ગ્રોથ ઇઝ રિઝનેબલી સ્ટ્રોંગ and that will, at least in our expectations, will continue to be the case. The second is the NIM cycle, the net interest margin cycle. તો જ્યારે બી રિઝર્વ બેંકના તરફથી રેટ્સ વધવાના શરૂ થઈ જાય ત્યારે તમારું છે ને યુ રિપ્રાઇસ યોર એસેટ્સ ફાસ્ટર દેન યોર લાયબિલિટીઝ. એટલે તમે લોનના રેટ તરત વધારી દો ને ડિપોઝિટમાં તમે થોડી વાર રહીને વધારો, એના કારણે તમારું નિમ્સ એક્સપેન્ડ થાય છે. અને હવે જો ઇન્ટરેસ્ટ રેટ પીક થઈ ગયા છે તો લોકોનું એક્સપેક્ટેશન છે કે નિમ્સ કરેક્ટ થશે. અમને નથી લાગતું કે બિયોન્ડ 15-20 બેઝિસ પોઈન્ટ્સ એ કરેક્ટ થશે. તો વન, ક્રેડિટ ગ્રોથ સાયકલ ઇઝ સ્ટ્રોંગ, નિમ સાયકલ ઇઝ રિઝનેબલી ઓકે. તીસરી છે તમારું ક્રેડિટ કોસ્ટ સાયકલ, અને એ બી તમે જુઓ કે 2018 પછી કોર્પોરેટ લેન્ડિંગ નેક્સ્ટ ટુ નથિંગ થયું છે, અને રિટેલ જેટલું બી લેન્ડિંગ થાય છે દેટ ડઝ નોટ બ્લો અપ ઓલ ઇન વન ગો. તો તમારી ક્રેડિટ કોસ્ટ સાયકલ બી રિઝનેબલી ઓકે છે. તો નાવ ધ લાસ્ટ સાયકલ વન નીડ્સ ટુ પ્લે ઇઝ વેલ્યુએશન. અને આના કેસમાં અલગ અલગ લોકોએ અલગ અલગ રીતના પોઝિશન્સ લીધી હતી. તો our own fund bought ICICI Bank and SBI 3 years back, અને ત્યારે HDFC અને કોટક બેંકના વેલ્યુએશન્સ એ લોકોએ કેચઅપ કરી લીધું. We did not participate as much, but a lot of players played the PSU rally on the same theme. પણ હવે મને લાગે છે કે મેજોરિટી વેલ્યુએશન જે ડિફરન્શિયલ હતું એ બ્રિજ થઈ ગયું છે. And now things will come back to the nuances of bank borrowing and bank lending. તો એ કેસમાં IDFC બેંક અમને reasonably well placed લાગે છે. The better way to sort of take position in IDFC bank is actually IDFC Limited, કારણ કે they have been on record to say કે અમે આને structure collapse કરી દઈશું, અને જો structure collapse થશે તો you will get shares in IDFC bank. તો અત્યારે તમને ઓલમોસ્ટ 12-13% ડિસ્કાઉન્ટ થી તમે IDFC ફર્સ્ટ બેંકમાં વાયા IDFC યુ કેન ગેટ પોઝિશન્સ. સો વી લાઈક IDFC લિમિટેડ. ઓકે, બીજી પસંદગી IDFC લિમિટેડ પર આવતી દેખાઈ રહી છે. રોહન, આપની પાસેથી બીજી પસંદગી જાણીએ. જિંદાલ સ્ટેનલેસ બાદ કયા સ્ટોક પર તમારું રેકમેન્ડેશન રહેશે? So we have highest allocation in one of our fund, that is Larsen and Toubro. See, Larsen, we all know it's a great company, infrastructure major, અને જે રીતના એમને મેટ્રોનો પ્રોજેક્ટ મળી શકે છે, તો this is a very very good buy. કંપનીના જે પણ ઇશ્યુઝ છે, I think so in last 1 year has been cleared out. હાઈએસ્ટ પ્રોજેક્ટ્સ અને જે રીતના વેલ્યુ મળી રહી છે કંપનીને, from 14 years it was at the same price. If you see, the profitability has crossed to a significant level. અને આ કંપનીમાં અમને એવું લાગે છે કે અહીંયાથી બહુ ખોવા જેવી નીચેમાં જગ્યા નથી. અને તમે આખા માર્કેટના સેગમેન્ટમાં જુઓ તો નિફ્ટી 50માં જો 2 કે 3 કંપની જો હજી પણ સ્ટડી છે નિયર ઇટ્સ ઓલ ટાઈમ હાઈ, તો એક એમાંથી છે L&T. સો લુકિંગ ફોરવર્ડ ઓલ્સો વેરી સ્ટ્રોંગ થિંગ્સ ઇન ટુ ઇટ. અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એસેટ જોવા જઈએ તો હેઝ નોટ ગ્રોન ઇન લાસ્ટ 10 years. સો ઇટ ઇઝ વેરી મચ પ્રોબેબલ કે આ વર્ષની બહુ મોટી તેજીમાં એમનું પાર્ટિસિપેશન બહુ સારું હોઈ શકે છે. તો L&T we are expecting 3100 rupees into 1 year, અને our holding is there. અને જો એમને પ્રોજેક્ટ મેટ્રોનો મળી જાય છે હૈદરાબાદનો, તો that will be a very very positive for the company which we are waiting. અને બહુ હાઈએસ્ટ પ્રોબેબિલિટી છે કે એમને મળી શકે છે, seeing the credential of what they can execute in India as an infrastructure company. ઓકે, તો એક પસંદગી ઇન્ફ્રા પરથી L&T પર આવતી દેખાઈ રહી છે. 3100 સુધીના લેવલ્સ આ કાઉન્ટર બતાવી શકે છે. છેલ્લી પસંદગી જાણીએ આજના દિવસની ખાસ રજૂઆતની. જીગર, આપની પાસેથી આર્કિયન કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ IDFC લિમિટેડ બાદ આપ કયા સ્ટોક પર રેકમેન્ડેશન આપો છો? Right, one of the small caps we like, એક કંપની છે Satin Credit Care. Right, Satin Credit is a microfinance lender. તો માઇક્રોફાઇનાન્સમાં શું છે, તમારે એસેટ ડ્યુરેશન્સ ટેન્ડ ટુ બી જસ્ટ અ ફ્યુ મંથ્સ, 15 to 18 months. તો તમે આ કંપનીનો જે એસેટ ક્લાસ જોશો, આઈ વુડ સે 90% ઓફ ધ બુક હેઝ બીન ક્રિએટેડ આફ્ટર 2021. એટલે તમારા પોસ્ટ કોવિડની બુક છે, જ્યાં GNPA will typically be only be something like 0.2-0.3%. આનું જે માઇક્રોફાઇનાન્સની સાયકલ છે that has undergone sort of several rounds of pain. તો તમારે આમ્ફાન ફ્લડ હતું, એના પછી આસામ ગવર્મેન્ટે લોન વેવર આપ્યું હતું. તો આ બધાના કારણે શું છે, તમારી ડેલિન્ક્વન્સી વધી ગઈ હતી.
અને અમને હવે લાગે છે કે this is now well sort of in the background. The third is કે growth આ લોકોનો will come back to something like 20-25%, right? So that way you will be able to see a reasonably good growth. Our bankની sort of loan book is around 8,500 crores by March, can grow 20-25% for next 2 years, generate 3% ROA. So you can look at profits sort of which were 160 crores last year. એ તમારા ઓલમોસ્ટ 400-450 કરોડ સુધી જઈ શકે છે નેક્સ્ટ 2-2.5 વર્ષમાં. અને the book bank, the sort of microfinance is available at 0.5 times price to book. તો બહુ ઇન્ટરેસ્ટિંગ કંપની લાગે છે અમને. જી, તો સર્ટેન ક્રેડિટ કેર એક અંતિમ પસંદગી FY24 માટે ખાસ તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. રોહન, જિંદા સ્ટેનલેસ L&T બાદ આપની અંતિમ પસંદગી જાણવાનો સમય ક્યાં તમારું રેકમેન્ડેશન રહેશે? Tomorrow again, I'm a buying chair, so we walk the talk is Great Eastern Shipping. See, logistic akho segment has not done good from last 15 years as infrastructure and infrastructure માં અમે એને કોટ પણ કરીએ છીએ. And this company Great Eastern Shipping is again a great value buy. You can get still એક 10 ના P ની નીચે મળી રહ્યો છે, superior balance sheet છે, nearly over 13-14 years stock એ perform નથી કર્યું, અને જે રીતના જે ટર્નઅરાઉન્ડ આવી રહ્યું છે લોજિસ્ટિક્સમાં અને શિપિંગ સેગમેન્ટમાં સૌથી મોટું પ્રોબેબલ કંપની છે. હજી પણ પ્રાઇસ ટુ બુક વેલ્યુની નિયર અબાઉટ 1 પર છે. અને કંપની અમે હમણાં રિસેન્ટલી 3 વખત મેનેજમેન્ટને મળ્યા, અને જે રીતના ફ્રેટમાં ચેન્જીસ ટુ ધ ડિલિવરી ઓફ ધ શિપિંગ ને કોસ્ટિંગમાં ચેન્જીસ આવી રહ્યા છે, દેટ ઇઝ અ વેરી પ્રોફિટેબલ પોઈન્ટ ફોર ઇટ. સો વી જનરલી ફાઇન્ડ કંપનીઝ વિચ આર ટર્ન અરાઉન્ડ એન્ડ અ વેલ્યુ ટુગેધર, અને એમાં ગ્રેટ ઇસ્ટર્ન શિપિંગ કમ્સ ટુ ધ પિક્ચર. વી આર expecting the company to look forward for 615 or somewhere around price. We are looking forward for at least 1,200 rupees in 1 year down the line. ઓકે, તો 1200 સુધીના જે છે ખાસ કરીને અહીંયાથી તમને લેવલ્સ બતાવી શકે છે. SCI પર પસંદગી આપણને ખાસ કરીને દેખાઈ રહી છે. તો આ ખાસ રજૂઆતમાં બંને એક્સપર્ટ્સ પાસેથી ખાસ કરીને જે આપણે પસંદગી જાણી હતી, તો એકવાર રિકેપ તરફ નજર કરી લઈએ. જીગર મિસ્ત્રી તરફથી જે 3 સ્ટોક્સ પર આપણને પસંદગી આવતી દેખાઈ રહી છે, આર્કિન કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, IDFC લિમિટેડ અને સેટિન ક્રેડિટ કેર. આ પસંદગી જે છે એમના તરફથી તો ખાસ કરીને આ કાઉન્ટર્સ એવા છે કે જે જીગર તરફથી તમે આવનારા નાણાકીય વર્ષમાં ખાસ તમને સારા રિટર્ન્સ અપાવશે. ત્યારબાદ આ બંને ત્રણેય કાઉન્ટર્સ તો છે જ. અન્ય રોહન મહેતા તરફથી જે પસંદગી આવતી દેખાઈ રહી છે, જિંદલ સ્ટેનલેસ પર ખાસ કરીને જે અહીંયા ધ્યાન રાખવાનું છે, ખરીદદારી માટેની સલાહ તમને આવતી દેખાઈ રહી છે. L&Tના કાઉન્ટર પર પણ તમારે ફોકસ રાખવાનું છે, એક અહીંયાથી રેકમેન્ડેશન દેખાઈ રહ્યું છે, અને સાથે SCI પર પણ જે છે આ ત્રણેય પસંદગી રોહન તરફથી દેખાઈ રહી છે. એ સાથે જ હવે રજા લેવાનો સમય થયો છે. જીગર, આપની પાસેથી સૌથી પહેલાં જાણીએ ડિસ્ક્લોઝર્સ કોઈ આજની ચર્ચા માટે. Right, as I said, buoyant capital is interested. I invest only through buoyant capital, so you can assume I am also interested in this. જી, રોહન, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ. Yeah, as I told in everything, અમારા બધા જ ફંડમાં આ ત્રણેય સ્ટોક્સની સમાવેશ છે. અમારું બાઇંગ ઇન્ટરેસ્ટ છે. આજે અમે કોઈ પણ બાય નથી કર્યું પર્સનલ અકાઉન્ટમાં ઇન્વેસ્ટમેન્ટ એડવાઇસ આપવા પહેલા. સો there is no insider trading clause. જી, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ખાસ રજૂઆતમાં જોડાયા અને રોકાણકારોના પોર્ટફોલિયોને ખાસ કરીને સારા રિટર્ન્સ માટે સ્ટોક્સ રેકમેન્ડ કર્યા. આભાર. તો હાલ સમય થયો છે આ ખાસ રજૂઆતમાં. બસ આટલું જ. મને આપશો રજા. વધુ અપડેટ્સ માટે તમે જોડાયેલા રહો CNBC બજાર સાથે.